હેલો સ્ટુડન્ટ, ગુડ મોર્નિંગ. આઈ એમ નિકિતા, યોર મેથ્સ ટીચર. આપણે જોઈ રહ્યા હતા ધોરણ 10નું ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, જેમાં આજે આપણે સોલ્વ કરવાના છે સ્વાધ્યાય 5.4. બીજા સ્વાધ્યાય કરતાં થોડુંક સ્વાધ્યાય આ ટફ છે, પણ જે લોકોએ સ્ટાન્ડર્ડ મેથ્સ સિલેક્ટ કરેલું છે એના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ એક્ઝામ્પલ છે, અને બેઝિક મેથ્સવાળા માટે પણ ફર્સ્ટ એક્ઝામ્પલ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એટલો બધો પણ ટફ નથી અને વારાઘડી ફ્રિકવન્ટલી પૂછાતો આ એક્ઝામ્પલ છે. લાસ્ટ યરના પેપર તમે જોશો તો આ એક્ઝામ્પલ વારાઘડી રિપીટ થાય છે, રાઈટ? તો ધ્યાનથી સમજજો, એક્ઝામ્પલને આપણે બહુ ઇઝી રીતે સમજશું. આપણને કીધું છે કે સમાંતર શ્રેણી 121, 117, 113નું પ્રથમ ઋણ પદ કયું હશે? એટલે કે જો ડિક્રીઝ થાય છે, ઘટતી જાય છે, 121માંથી 117, 113 એવી રીતે ઘટતા ક્યારેક માઇનસમાં આવી જશે. તો સૌથી પહેલું પદ, આ પહેલું, બીજું, ત્રીજું, કયા નંબરનું પદ હશે જ્યાં ઋણ સંખ્યા આવશે? ઓકે, તો આપણે સૌથી પહેલું જ્યારે પણ સમાંતર શ્રેણીનું એક્ઝામ્પલ હોય એટલે બે વસ્તુ તો કરવાની, તે એ શોધવાનું, ડી શોધવાનું. તો એ શોધી લઈએ. એ એટલે છે કે પ્રથમ પદ, તો પ્રથમ પદ આપણને આપી દીધું છે 121. ક્લિયર? નેક્સ્ટ ડી શોધી લઈએ. ડી એટલે કે સામાન્ય તફાવત, તો સામાન્ય તફાવત માટેનું ઇક્વેશન છે a2 - a1, એટલે કે a2 અહીંયા છે 117, 117માંથી 121ને બાદ કરીએ તો 4 વધે અને નિશાની આવશે મોટી સંખ્યાની, એટલે અહીંયા આવશે માઇનસ. ડી આપણને મળી ગયું -4. ઓકે, હવે ક્વેશ્ચન સમજો. શું પૂછેલું છે કે પ્રથમ પદ ઋણ પદ કયું હશે? એટલે કે an, રાઈટ? an એટલે કે પહેલું, બીજું, ત્રીજું, એવું અહીંયા એનની કઈ કિંમત હશે ત્યારે ઋણ બનશે? ઋણ ક્યારે બને? જ્યારે 0 કરતાં નાનું હોય. an જ્યારે 0 કરતાં નાનું હોય તો જ -1, -2 એવી રીતે ઋણ પદ બને. તો અહીંયા કન્ડિશન લખવાની કે an લેસ ધેન 0, રાઈટ? અહીંયા મેં શું કામ લખ્યું? કારણ કે an લેસ ધેન 0 હશે ત્યારે જ એ પ્રથમ પદ એનું ઋણ પદ બનશે. તો અહીંયા an ની જગ્યાએ an નું સૂત્ર મૂકીએ. શું સૂત્ર છે? a + n - 1 × d લેસ ધેન 0. બધી વેલ્યુ પુટ કરીએ. a એટલે 121, તો અહીંયા આવશે 121 પ્લસ n, જે આપણને નથી ખબર એ તો આપણે ફાઇન્ડ કરવાનું છે કે કયું પદ ઋણ હશે. -1 × d છે -4 લેસ ધેન 0, રાઈટ? અહીંયા d છે -4. નેક્સ્ટ 121, અહીંયા બ્રેકેટ સોલ્વ કરીએ તો પ્લસ ઓર માઇનસ માઇનસ n ગુણ્યા 4 થઈ ગયું 4n, માઇનસ માઇનસ પ્લસ, અને 4 એકા 4 લેસ ધેન 0, રાઈટ? ઇઝી છે, ખાલી સોલ્યુશન કરીએ છીએ આપણે. હવે જો આ 121 પ્લસ છે ને આ 4 પણ પ્લસ છે, એટલે બંને પ્લસ છે તો બંને વચ્ચે એડિશન થશે. 121 પ્લસ 4 થઈ ગયું 125, -4n લેસ ધેન 0. 125, આ -4n છે એને આ બરાબર છે એવી રીતે લેસ ધેન છે, રાઈટ? જેમ બરાબરમાં આપણે પહેલી બાજુ લઈ જઈએ ત્યારે નિશાની ફરી જાય, એમ લેસ ધેનની પહેલી બાજુ જતું રહેશે એટલે નિશાની ચેન્જ થઈ જશે. તો અહીંયા -4n છે એ સામે જશે તો શું થઈ જશે? +4n. 0 + 4n એટલે 4n જ થયું, એટલે અહીંયા 0 હવે નથી લખવાનું. ઓકે, નેક્સ્ટ પણ આપણને તો ખાલી n જ જોતું છે. કયું પદ ઋણ પદ હશે એટલે n જ જોઈએ. તો n સાથે જે પણ હોય એને આ બાજુ આપી દઈએ. તો અહીંયા 125 હતા અને આ 4n ની સાથે ગુણાકારમાં છે. ગુણાકાર જ્યારે આ બાજુ આવશે તો થઈ જશે ભાગાકારમાં, અને લેસ ધેન, હવે અહીંયા શું ખાલી વધ્યો? n, જે આપણે જોઈએ છીએ. ચલો ભાગાકાર કરીએ. 4 એકા 4, 4 તેરી 12, ઉપર 5 છે એટલે 4 એકા 4, 1 વધશે અને 0 મૂકવાનું પોઈન્ટ. 4 એકા 4, 4 દુ 8, 9 10 2 વધશે, 0 મૂકીને 5 ચોક 20 એટલે 31.25 લેસ ધેન n. તો પોઈન્ટમાં તો હોય નહીં તો એના પછીની સંખ્યા લેવાની, રાઈટ? એપ્રોક્સિમેટ આન્સર આપે કે 31.25 પછીનું જે પદ હશે ને એ ઋણ હશે. તો 31.25 પછી કયું આવશે? 32મું પદ. એનો મતલબ હવે અહીંયા n લખી લો, n ગ્રેટર ધેન 31.25, એટલે કે સમાંતર શ્રેણીનું, આપેલ સમાંતર શ્રેણીનું, એ તમારે લખી લેવાનું, આપેલ સમાંતર શ્રેણીનું નિયરેસ્ટ નંબર કયો આવે? 32. તો 32મું પદ પ્રથમ ઋણ પદ હશે.
સમજાઈ ગયું? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે. ઓકે, નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. સેકન્ડ એક્ઝામ્પલમાં આપણને કીધું છે કે કોઈ સમાંતર શ્રેણીના ત્રીજા અને સાતમા પદનો સરવાળો 6 છે. એટલે કે બે પદનો સરવાળો આપણને આપી દીધો છે, તો જે આપ્યું છે એ સાથે સાથે લખતા જઈએ. શું કીધું છે? ત્રીજું પદ. ત્રીજું પદ એટલે એને શું કહીએ આપણે? A3 પ્લસ સાતમું પદ જે છે એને કહેવાય છે A7 બરાબર એનો સરવાળો આપણને આપી દીધો છે 6. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ તો તેનો ગુણાકાર 8 છે. એટલે કે આ બે પદોનો A3 ગુણ્યા A7 આપણને આપી દીધું છે 8. બંનેનો ગુણાકાર 8 આપ્યો છે. તો શ્રેણીના પ્રથમ 16 પદોનો સરવાળો શોધો. એટલે કે આપણે S16 પૂછવામાં આવેલું છે. એક્ઝામ્પલની લેન્થ સાઇઝ મોટી છે પણ એકદમ ઇઝી છે. જો તમને ઇક્વેશન આવડતા હોય ચેપ્ટરના બધા જ અને લોજિક લગાવતા આવડતું હોય તો એક્ઝામ્પલ તમે સોલ્વ કરી શકો છો. ખરેખર જ્યારે બધા એમ કહે છે ને કે પેપર ટફ નથી હોતું. આ ટાઈપના લેન્ધી એક્ઝામ્પલ થોડાક પૂછી લે છે એટલે તમને ટફ લાગે છે, રાઈટ? જે પણ ક્વેશ્ચન પૂછ્યો હોય એને આરામથી તમે શું સમજો છો, જેટલા સ્ટેપ તમે કરી શકતા હોય ને ત્યાં સુધી તો કરવાના જ છે. ઓકે, સાવ એક્ઝામ્પલ નથી મૂકવાનો કારણ કે ગણિતમાં સ્ટેપ્સના પણ માર્ક્સ મળે છે. તો ચલો આપણે સોલ્વ કરીએ. એટલું આપણને ખબર પડી ગઈ કે A3 પ્લસ A7 બરાબર 6 છે. ઇક્વેશન મૂકો. A3 ની જગ્યાએ હું આમ લખી શકું A પ્લસ 2D એનું ઇક્વેશન મૂક્યું, રાઈટ? n-1 તો અહીંયા 3 - 1 2D. સેમ એઝ ઇટ ઇઝ A7નું ઇક્વેશન મૂકીએ તો અહીંયા આવશે A પ્લસ 6D. બંને વચ્ચે પ્લસ હતું એટલે અહીંયા પ્લસ રહ્યું બરાબર 6. સોલ્વ કરીએ. A પ્લસ A એટલે 2 વાર A છે તો 2A થઈ ગયું. 2A પ્લસ અહીંયા 6 ની આગળ પણ પ્લસ છે ને 2 ની આગળ પણ પ્લસ છે એટલે બંનેનો સરવાળો કરવાનો. 6 પ્લસ 2 થઈ ગયું 8. 8D બરાબર 6. ઓકે, હવે જો અહીંયા સામાન્ય નીકળે એમ છે તો સામાન્ય કાઢી લ્યો. 2 સામાન્ય નીકળી જાય છે તો અહીંયા શું વધશે? A પ્લસ 4 દુ 8 થાય એટલે અહીંયા વચ્ચે 4D બરાબર 3 દુ 6. ઓકે, અહીંયા સુધી ક્લિયર છે. હવે જો અહીંયા બે પદોનું પ્લસ કીધું હોત ને તો અહીંયા સુધી જ રાખવાનું ને લોપ કરવાનું, પણ અહીંયા ગુણાકાર કીધો છે એટલે અહીંયા કરતા બનાવી લો તો તમને સોલ્યુશન ઇઝી થઈ જશે. એને કરતા બનાવો તો એ એમ જ રહેશે, 3 એની જગ્યાએ છે ને આ પ્લસ 4D સામે જાય તો થઈ ગયું -4D. આને આપી દો સમીકરણ નંબર 1. અહીંયા સુધી ક્લિયર છે. હવે અહીંયા વધીએ. અહીંયા સેમ A3ની જગ્યાએનું ઇક્વેશન મૂકીએ તો અહીંયા થઈ ગયું A પ્લસ 2D ગુણ્યા A7ની જગ્યાએ મૂકીએ તો અહીંયા થઈ ગયું A પ્લસ 6D બરાબર 8. નેક્સ્ટ એની જગ્યાએ એની કિંમત મૂકે. અહીંયા તમારે લખવાનું સમીકરણ 1 પરથી, એટલે કે એની કિંમત મૂકવાની છે તો એ દેખાય ત્યાં મૂકવાનું છે 3 - 4D. ક્લિયર? ચાલો અહીંયા લખશું 3 - 4D પ્લસ 2D ગુણ્યા વાપસ એ છે ત્યાં મૂકશું 3 - 4D પ્લસ 6D બરાબર 8. ક્લિયર? સોલ્યુશન કરીએ આગળ. અહીંયા 3 જે છે એમ જ રહેશે. -1 છે ને 1 પ્લસ છે એટલે બંને વચ્ચે બાદબાકી થાય તો 4માંથી 2 જાય તો 2 વચ્ચે અને નિશાની આવશે મોટાની એટલે અહીંયા આવશે -3 - 2D બીજું બ્રેકેટ. 3 એમ જ રહેશે. અહીંયા માઇનસ છે અહીંયા પ્લસ છે એટલે બંને વચ્ચે બાદબાકી થશે અને 6માંથી 4 જાય તો 2 વચ્ચે નિશાની આવશે મોટાની એટલે અહીંયા આવશે પ્લસ 2D બરાબર 8. કોના જેવું થયું? આ A - B A પ્લસ B. તો A - B A પ્લસ B હોય ત્યારે એનું ઇક્વેશન શું છે? A વર્ગ માઇનસ B વર્ગ. ધોરણ 8થી ભણતા હો છો, રાઈટ? આ તો મગજમાં ફિટ જ કરી દેવાનું, જ્યાં હોય ત્યાં યુઝ થશે. તો અહીંયા A વર્ગ માઇનસ B વર્ગ. A એટલે 3 છે તો અહીંયા આવશે 3નો વર્ગ માઇનસ B વર્ગ. B એટલે કે 2D નો વર્ગ બરાબર 8. ઓકે, ચલો નેક્સ્ટ. 3નો વર્ગ થઈ ગયો 9 માઇનસ 2નો વર્ગ 4 D નો વર્ગ D વર્ગ એટલે કે 9 - 4D નો વર્ગ બરાબર 8. ઓકે, -4D નો વર્ગ એમ જ રહેશે એટલે નિશાનીની સાથે જ રહે અને આ 9 અહીંયા પ્લસમાં છે. આગળની નિશાની જોવાની છે, પાછળની નહીં, રાઈટ? આ માઇનસ નિશાની તો આની છે, આની નિશાની પ્લસ છે. પ્લસ જ્યારે સામે જાય તો માઇનસ થઈ જાય તો 8માંથી 9 જાય તો વચ્ચે -1. જમણી બાજુ ડાબી બાજુ બંને માઇનસ ઉડી ગયું એટલે પ્લસ થઈ જશે, પણ આપણને તો ખાલી D જ જોતું છે તો પહેલાં D નો વર્ગ બરાબર 1. આ 4 અહીંયા ગુણાકારમાં છે, ગુણાકાર જ્યારે બરાબરની સામે જશે તો થઈ જશે ભાગાકારમાં એટલે કે D નો વર્ગ બરાબર 1/4.
હંમેશા ડાબી બાજુ જ્યારે વર્ગ હોય અને એને આપણે જમણી બાજુ દેવું હોય ત્યારે વર્ગમૂળ થઈ જાય છે, એટલે કે ડી બરાબર વર્ગ સામે જશે તો વર્ગમૂળ થાય એટલે પ્લસ ઓર માઇનસ આવે 1/4. તો ડી બરાબર પ્લસ, પહેલાં લખવાનું પ્લસ 1/4નું વર્ગમૂળ થાય 1/2 ઓર બીજું થાય -1/2. જ્યારે વર્ગ સામે જઈને વર્ગમૂળ આપીએ ત્યારે બંને આવે, એકવાર પ્લસ એકવાર માઇનસ. તો અહીંયા એની કિંમત, ચલો ડીની કિંમત મળી, કાં તો પ્લસ હોય કાં તો માઇનસ હોય, તો બંને મળી છે તો આપણે પ્લસ પણ પોસિબલ છે, માઇનસ પણ પોસિબલ છે, તો બંને વારાફરતી મૂકવાની છે અને સોલ્યુશન લાવવાનું છે. પહેલાં લઈએ ડી બરાબર પ્લસ 1/2, રાઈટ. તો અહીંયા બધું લખવાનું, ડી બરાબર પ્લસ 1/2 લેતા, જો 1/2 હોય તો એની કિંમત શું હોય, એ બરાબર 3 -4 ને ડી છે પ્લસ 1/2, 2 દુ 4 એટલે અહીંયા આવશે 3 માઇનસ પ્લસ માઇનસ 2 એકા 2 અને 3માંથી 2 જાય તો 1. તો એની કિંમત 1 આવે. ક્યારે? જ્યારે ડી પ્લસ 1/2 હોય તો એની કિંમત આવશે 1. શું શોધવાનું છે? 16 પદોનો સરવાળો. તો S16 આપણે શોધવાનું છે, જે આપણે શોધી લઈએ, રાઈટ. અહીંયા સમાઈ જશે. ચલો, S16 બરાબર ઇક્વેશન શું છે, n/2 બ્રેકેટમાં 2a + n - 1 ઇન્ટુ ડી. બધી વેલ્યુ પુટ કરશું આપણે. n એટલે શું છે, 16. તો 16/2 હું ડાયરેક્ટ સ્ટેપ લખું છું 8, કારણ કે 8 દુ 16. નેક્સ્ટ 2 ગુણ્યા a મળ્યું 1, તો 2 ગુણ્યા 1 થઈ ગયું 2 પ્લસ n એટલે કે 16, 16માંથી 1 જાય તો અહીંયા આવશે 15 ગુણ્યા ડી છે પ્લસ 1/2 એટલે અહીંયા આવશે 1/2. નેક્સ્ટ 8 2 પ્લસ 15 એકા 15, 15/2 એટલે અહીંયા આવશે 15/2. હવે તમે છે ને ડાયરેક્ટ ભાગાકાર કરીને એડિશન પણ કરી શકો છો, અથવા તો લસ્સા લઈને પણ એનું સોલ્યુશન કરી શકો છો. હું અહીંયા લસ્સા લઈ લઉં છું, લસ્સા ઇઝી પડશે. અહીંયા 8 લસ્સા આવશે તમારું 2, અહીંયા છેદમાં 2 નથી, રાઈટ. તો લસ્સા 2 લાવવા માટે અંશને 2 હારે ગુણવું પડશે, તો 2 દુ 4 થઈ ગયું પ્લસ 15. ક્લિયર? હવે લસ્સા લેવાનું તો એકદમ ઇઝી જ છે. નેક્સ્ટ શું આવશે? અહીંયા 8, 15 પ્લસ 4, સોરી અહીંયા જો છેદ ઉડાડી નાખો, 4 દુ 8 થઈ ગયું, એટલે હવે અહીંયા વચ્ચે 4 અને 15 પ્લસ 4 થઈ ગયું 19. તો 19 ચોક તમારું આવશે 76. એટલે કે આ એક સ્ટેપ અહીંયા થઈ ગયું. જો ડીની કિંમત 1/2 હોય તો એ આવશે 1 અને 16 પદોનો સરવાળો આવશે 76. પણ અહીંયા 2 કિંમત આવી છે તો બંને માટે શોધવું પડશે, રાઈટ. જગ્યા ઓછી છે એટલા માટે દાખલાની લેન્થ વધી ગઈ છે. 1/2 નું થઈ ગયું, -1/2 નું બાકી છે, તો અહીંયા લેવાનું ડી બરાબર -1/2 લેતા. જો ડીની કિંમત -1/2 હોય તો એ શું આવશે? એ છે 3 - 4d. તો અહીંયા આવશે 3 - 4d. ડી દેખાય છે ત્યાં લખવાનું છે -1/2. તો અહીંયા 3 માઇનસ માઇનસ પ્લસ 4 દુ, સોરી યસ 2 દુ 4 એટલે અહીંયા આવશે 2 અને 3 ને 2 થઈ ગયું 5. એની કિંમત અહીંયા 1 આવી છે, પણ જો -1/2 ડી હોય તો એની કિંમત અહીંયા આવી ગઈ 5. તો જો એ 5 હોય અને ડી -1/2 હોય તો આપણે 16 પદોનો સરવાળો શોધવાનો છે, એટલે કે S16 શોધી લઈએ. શું છે ઇક્વેશન? n/2 બ્રેકેટમાં 2a + n - 1 ઇન્ટુ ડી. ચલો વેલ્યુ પુટ કરીએ તો n 16 છે, 16/2 8 દુ 16 એટલે અહીંયા આવશે 8 બ્રેકેટમાં એ 5 છે અને 5 ગુણ્યા 2 થઈ ગયું 10 પ્લસ n જે છે એ 16 છે, 16માંથી 1 જાય તો અહીંયા આવશે 15 ગુણ્યા ડી જે છે એ અહીંયા આવશે -1/2. ચલો નેક્સ્ટ અહીંયા આવશે 8 10 પ્લસ ઓર માઇનસ માઇનસ, સેમ અહીંયા જો આટલો જ ફરક છે કે અહીંયા 2 હતું અને અહીંયા 10 આવશે નહીં, પ્લસ ઓર માઇનસ માઇનસ થઈ ગયું, બાકી સેમ રહેશે 15/2. લસ્સા લઈ લઈએ આપણે. અહીંયા 8 લસ્સા આવશે 2, અહીંયા છેદમાં 2 નથી તો 2 લાવવા અંશને 2 હારે ગુણો તો 10 દુ થઈ ગયું 20 -15. નેક્સ્ટ સ્ટેપ 8 20માંથી 15 જાય તો આવે 5, 5/2 છેદ ઉડાડો 4 દુ 8 અને 5 ચોક થઈ ગયું 20.
એટલે કે બે અલગ અલગ કન્ડિશનમાં એક્ઝામ્પલમાં કરવું પડે. જો -1/2 હોય તો બતાવવાનું S16 અને જો +1/2D હોય તો એનું S16 બતાવવાનું. એટલે થોડીક એક્ઝામ્પલની સાઇઝ મોટી થઈ જાય છે, પણ ક્વેશ્ચન જોઈને ડાયરેક્ટ ગભરાવાનું નથી કે આમાં શું કરવું. જેટલું આવડે છે, જેટલા સ્ટેપ તમે કરી શકો ને એટલા કરવાના, એટલે હંમેશા એનું સોલ્યુશન આગળ થતું રહે છે. તો પ્લીઝ સ્ટુડન્ટ, જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સુધી વિડીયોને જરૂરથી શેર કરજો. અને મારી મેથડ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો અને સારી કમેન્ટ કરજો.